જામનગરમાં ચોમાસાના વિધિવત આગમન સાથે મેઘરાજાએ જોરદાર એન્ટ્રી કરી છે. શહેરના ગ્રેઇન માર્કેટ અને ટાઉન હોલ સર્કલ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી જામનગરવાસીઓ અસહ્ય બફારો અને ભારે ઉકળાટનો સામનો કરી રહ્યા હતા. આ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વરસાદનું આગમન થતાં જ શહેરભરમાં લોકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી તે ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ગઈ છે. જામનગરથી જગત રાવલનો રિપોર્ટ.